ॐ विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमती भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों ने। બધાને મ્યુટ કરી દઉં છું। પ્લીઝ આપ સૌ જે જોડાઓ બધા મ્યુટ રાખજો પોતાને। આપનો હેન્ડ રેસ છે રિયલમી। અચ્છા, ઓકે, બરાબર। તો ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 5, જેનું નામ છે કર્મયોગ। ફરીથી કર્મયોગ આવે છે। ત્રીજા અધ્યાયમાં આપણે જોયું કર્મયોગ હતો અને 5મો અધ્યાય પણ કર્મયોગ છે। હવે આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। તો અર્જુન પહેલા શ્લોકમાં પ્રશ્ન પૂછે છે। અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપ પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો। હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે। હવે અહીંયા ઘુમાવી ફરાવીને અર્જુન મોરોલેસ આપણને એ જ પ્રશ્ન પૂછે છે। થોડા ઘણા શબ્દો જુદા છે જે અધ્યાય ત્રીજામાં પૂછ્યો હતો કે ભાઈ મારે કર્મનો ત્યાગ કરવો જોઈએ કે ભાઈ મારે શું કરવું જોઈએ। એ પ્રમાણે ત્રીજા અધ્યાયમાં સવાલ પૂછે છે અને આ અધ્યાયમાં પૂછે છે। બધા પોતાને મ્યુટ રાખજો। તો અહીંયા પણ અર્જુન એ પૂછે કે ભાઈ આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવાનું કીધું। ભગવાન શ્રી કૃષ્ણે ક્યાંય કર્મનો ત્યાગ કરવાનું કીધું નથી। ઇવન અધ્યાય ત્રીજામાં તો સ્પેસિફિકલી શ્લોકમાં કીધું હતું કે કર્મ તો નિરંતર કરવું પડે છે। ઇવન જીવન નિર્વાહ માટે, આપણા શરીર નિર્વાહ માટે બી કર્મ કરવું આવશ્યક છે। એટલે કર્મ ત્યાગ કરવાનું ક્યારેય કીધું નહોતું। અને પછી કહે છે કે ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો। હા, ભગવાને આ કીધેલું હતું। તો હવે આ આપણને રેફરન્સ તરીકે મળી શકે છે ચોથા અધ્યાયના 41મા શ્લોકમાં, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે। તો કોઈ મને હેલ્પ કરશે ચોથા અધ્યાયનો 41મો શ્લોક વાંચીને અને અનુવાદ વાંચીને, જેની પાસે આપણે ભગવદ ગીતા સાથે હોય? હરે કૃષ્ણ। હું વાંચું? હા, વાંચો માતાજી। એક જ મિનિટ। યોગ સંન્યસ્ત કર્માણમ જ્ઞાન સંશયમ આત્મવંતમ ન કર્માણી નિબધ્નતિ ધનંજય। હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્મામાં અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલ અંતઃકરણના પુરુષને કર્મો નથી બાંધતા। માતાજી, આ 41મો શ્લોક વાંચો આપણે ચોથા અધ્યાયનો? હા, ખ્યાલથી નથી આપણે આ ભગવદ ગીતામાં આ છે જો। ના માતાજી, આ ચોથા નથી। હા, ચોથા એટલે અધ્યાયનો મારી પાસે છે ને આ છે ભગવદ ગીતા। ઇસ્કોનની છે ભગવદ ગીતા આપની પાસે કે બીજી કોઈ છે? મારી પાસે આ ગીતા પ્રેસ ગોરખપુરની આ છે। અચ્છા, ગીતા પ્રેસ ગોરખપુર ના, એને આપણે ઇસ્કોનની ભગવદ ગીતા આપણે ફોલો કરીએ છીએ, યથાર્થ રૂપવાળી।
હા તો પ્રભુજી, એ છે, પણ એમાં છે ને ગીતા એઝ ઇટ ઇઝ છે મારી પાસે, પણ એ ઇંગ્લિશમાં છે. અચ્છા, ઓકે. તો બીજા કોઈની પાસે છે? નહીં તો દીપ્તિ માતાજી વાંચે. 4.41 ના ગુરુજી? હા માતા 41 છે પ્રભુજી મારી પાસે. હા બોલે છે. યોગસન્ન્યસ્ત કર્માણમ જ્ઞાન સન્નિચ્છન સંશયમ આત્મવંતમ ન કર્માણિ નિબધ્ધન્તિ ધનંજય. એ ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે, તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મબંધન દ્વારા બંધાતો નથી. ધન્યવાદ માતાજી. તો એમાં જો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ભક્તિભાવપૂર્વક કર્મ કરે છે, એટલે કે એ પ્રમાણે અર્જુન અહીંયા એ શ્લોકના રેફરન્સમાં પૂછે છે કે ફરીથી આપ મને ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. તો આ રીતે અર્જુનનો પ્રશ્ન થાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણનો શું જવાબ આપે છે એ જોઈએ. માતાજી, જેને પહેલા વાંચી હતી એને પણ ફરીથી બધાને વિનંતી કરું છું કે જો આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જો ઇસ્કોનનું યથાર્થ રૂપવાળી લઈ લેશું ને તો આપણને બહુ ફાયદો થશે. બીજી ઘણી બધી મેં કીધું ને આપણે ગીતાની બધું હોય છે, પણ આપણે જે ગુરુ શિષ્ય પરંપરામાં જે આપણે ચોથા અધ્યાયમાં બી ગઈકાલે આપણે સરસ રીતે જાણ્યું કે જેમાં શીલા પ્રભુપાદજીનો 32મો નંબર આવે છે. આપણે ગુરુ શિષ્ય પરંપરા વળી આપણે ભગવદ્ ગીતાને ફોલો કરીએ છીએ. તો બાકી સૌ ભક્તોને બી વિનંતી કે જો એ ભગવદ્ ગીતા પરચેસ કરી અને પોતાની સાથે રાખીએ આપણે ક્લાસમાં ને એમાં, અને એને આપણે અનુસરે તો વધારે સારું રહેશે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં શું જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિપૂર્વક કર્મ બંને ઉત્તમ છે. એટલે કે હવે આ સાંભળીને આપણને લાગે કે ભાઈ ઠીક છે, જો બંને ઉત્તમ છે તો ભાઈ આમાં તો આપણું કન્ફ્યુઝન ને ડાઉટ છે પૂરેપૂરું ક્લિયર નો થયો. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરવા માટે પછી કહે છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કટ કહી દે છે કે બંને ઉત્તમ તો છે, બરોબર છે, પણ એમાં પણ સૌથી વધારે શ્રેષ્ઠ એટલે કે આપણે કહે ને ગુડ, બેટર, બેસ્ટ એવી રીતે જે સર્વોત્તમ જે છે, સર્વશ્રેષ્ઠ છે, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તિયુક્ત કર્મ કરવા એ સૌથી શ્રેષ્ઠ છે. અને જેના ઉપર જ આપણે આખો અધ્યાય છે ને આપણે બેસ છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે કે ભાઈ આપણે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ આપણે ભક્તિયુક્ત કર્મ અથવા કૃષ્ણ ભાવનાથી આપણે કેવી રીતે કર્મ કરીએ તો જેથી કરીને એ કર્મ આપણને બંધન કરતા નથી બનતા, સાથે સાથે આપણા જે પાપ કર્મો છે એ પણ બધા આપણા નષ્ટ થઈ જાય છે અથવા તો એનાથી આપણે અલિપ્ત રહીએ છીએ. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખા અધ્યાયમાં સમજાવશે. બાકી ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ આપણને સમજાવેલી છે કે કર્મ તો કરવાના જ છે. આપણે સ્વધર્મ વિશે બી ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં સમજાવી દે છે. પછી આપણને ત્રીજા અધ્યાયમાં એ બી સમજાવે છે ભગવાન શ્રી કર્મફળનો બી આપણે ઈચ્છાનો ત્યાગ કરવાનો છે. અને પછી આપણે પૂરી નિષ્ઠા, તન, મન ને એ પ્રમાણે આપણે કર્મ કરવાનું છે. અને સાથે સાથે આપણને એ પણ કહે છે કે ભાઈ આપણે ભક્તિભાવપૂર્વક કર્મ કરવાનું છે, અથવા આપણે જેને કહીએ કે નિષ્કામ કર્મ કરવાનું છે. પણ ભગવાન ફરીથી જેમ કે અર્જુનનો પ્રશ્ન આવે છે તો પર્ટિક્યુલરલી અહીંયા ભક્તિપૂર્વક કર્મ કેવી રીતે કરાય એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે આ અધ્યાયમાં વર્ણવશે. એટલે કે આપણે નિષ્કામ કર્મ કેવી રીતે ફોલો કરી શકીએ. અને આ ચીજ આપણા માટે છે ને બહુ અગત્યની છે, બહુ જરૂરી છે. કારણ કે ડેફિનેટલી આપણે આજે ડેઇલી લાઈફમાં આપણે અલગ અલગ એક્ટિવિટીઝમાં એમાં બધા ઇન્વોલ્વ થયેલા છે. આપણે કોઈક ને કોઈક કર્મ કરતા જોઈએ છીએ. વર્ક, ઓક્યુપેશન કયો, સર્વિસ કયો, જોબ કયો, ઇવન આપણે જે હોમ મેકર હોય છે એ પણ એનો સ્વધર્મની પ્રમાણે કર્મ કરતા જ હોય છે. કોઈ આપણે નવરું બેઠું નથી. કારણ કે આજની તારીખમાં કલયુગમાં આપણે નવરું બેસવું એ આપણે કહીએ ને કે હવે આપણું સત્યનાશ કરવા જેવું છે. કર્મ તો આપણે કરવા જ પડે છે. પણ હવે આ જ કર્મોમાં આપણે ભક્તિભાવપૂર્વક કેવી રીતે કર્મ કરીએ કે જેથી કરીને આપણને બંધન કરતા બી ન થઈ શકે અને આપણને પાપ કર્મથી પણ આપણને મુક્તિ અપાવે. બધાને મ્યુટ કરી દઉં છું ફરીથી. ઓકે, તો હવે આ ચીજ આપણે આ અધ્યાયમાં બહુ સરસ રીતે સમજશું. અને આ અધ્યાયના અંતે આપણે 5 ગોલ્ડન રૂલ બી જાણશું. કારણ કે ત્રીજો અધ્યાય કર્મયોગ અને 5મો અધ્યાય બી કર્મયોગ, એટલે કે કર્મયોગ અહીંયા આપણો કમ્પ્લીટ થઈ જાય છે. અને કર્મયોગ સમજવું છે ને બહુ આપણા માટે જરૂરી છે. જેમ મેં કીધું એ પ્રમાણે કે આજે આપણે કંઈક ને કંઈક એક્ટિવિટીમાં એમાં ઇન્વોલ્વ થયેલા છે. જો આ ચીજ આપણને સરસ રીતે ક્લિયર થઈ જાય ને તો ઘણું ખરું આપણું કહે ને કે ભાઈ સારું એવું આપણે જિંદગીમાં આપણે આધ્યાત્મિક જર્નીમાં પ્રોગ્રેસ કરી શકીએ આપણે. હવે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ શું કહે છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે
હવે ડેફિનેટલી આજે આપણે કોઈક ને કોઈક શું છે સકામ કર્મથી આપણા કર્મ કરતા હોઈએ છીએ, એટલે કંઈક ને કંઈક ઈચ્છાથી લઈને આપણે કર્મ કરતા હોઈએ છીએ કે ભાઈ મને આ મળી જાય, ઓલું મળી જાય, ઓલાને મેળવી લઉં, આ વસ્તુ મેળવી લઉં, અહીંયા વાયો જાઓ, બધું કેલ્ક્યુલેશન પ્રમાણે કરીએ, પ્લાનિંગ કરીએ અને બધું કરીએ. હવે જ્યારે આપણને કર્મફળ મળે છે ત્યારે ઘણીવાર શું છે એ કર્મફળ આપણે જે ધાર્યું હોય, આપણું જે ટાર્ગેટ હોય અથવા તો જે આપણે લક્ષ્યથી આપણે કર્યું હોય કામ ને બધું, એનાથી ઘણીવાર આપણને આખું વિપરીત મળે, એનાથી આખું ઉલટું જ થાય બધું. અથવા તો ઘણીવાર શું થાય એ આપણને ફળ મળવામાં શું છે ઘણો વિલંબ થાય, ઘણીવાર આપણે રાહ જોવી પડે. અથવા તો ઘણીવાર શું થાય કે ફળ મળે એ પણ આપણી જે એક્સપેક્ટેશન હોય, આપણી જે આકાંક્ષા હોય એનાથી આપણને ઘણું ઓછા માત્રામાં મળે. તો આવી બધી જ્યારે પરિસ્થિતિ થાય છે ને ત્યારે આપણું છે ને તરત રિએક્શન થાય છે. મેં તો આમ કર્યું હતું, મેં તો કઈ બાકી નતું રાખ્યું, મેં તો બધા જ એફર્ટ આપ્યા, મેં તો આમ કરી નાખ્યું. એટલે પેલા તો પોતાને કરતા માની લીધો અને કરતા જઈને પછી પોતે આવી રીતે આમ બોલવા લાગે અને પછી એકબીજાને દોષ આપે. અને પછી હજી કોઈ મારો તામસી વૃત્તિ વાળો બી હોય, એને આમ કર્યું ને એટલે આમ થયું, આ ઓલાનું આમ નહોતું કર્યું ને એટલે આમ થયું. એટલે કંઈક ને કંઈક એવું પછી એ બી આપણે બ્લેમ ગેમ અને એક્સક્યુઝ ગેમ ને બધું બી શરૂ થઈ જાય. એટલે કે ઇનડાયરેક્ટલી જે કાંઈ પણ એને કર્મફળ મળ્યું પોતાની એક્સપેક્ટેશન પ્રમાણે ન મળ્યું એટલે એના પ્રત્યે એને તિરસ્કાર કરવાનું શરૂ કરી દીધું અથવા તો એની આપણે અવગણના કરવાની શરૂ કરી દીધી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે જે ફળ મળ્યું એને પ્રેમપૂર્વક સ્વીકારવું જોઈએ, બીજી રીતે આપણે લઈએ તો. અને બીજી ચીજ કે છે કે ન કર્મફળની ઈચ્છા રાખે છે. જો સૌથી પહેલા આપણે કર્મફળની ઈચ્છા ન રાખી હોય તો સૌથી સારું. અને તેમ છતાં બી આપણને ડેફિનેટલી કંઈક ને કંઈક કર્મ ફળ તો મળે છે, જે આપણે ત્રીજા અધ્યાયમાં જોઈ ગયા કે ભગવાન દેવી દેવતાની બધાની કૃપા થઈને આપણને ફળ મળે છે. તો એ ફળને બી આપણે પ્રેમપૂર્વક સ્વીકારી અને અર્પિત કરી દઈએ. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે કર્મફળનો તિરસ્કાર બી નહીં કરવાનો, પ્રેમપૂર્વક એને સ્વીકારવાનો. અને જો એમાંથી સૌથી વધારે સારું જો આપણે કર્મફળની ઈચ્છા જ ન કરીએ તો એ એઝ ગુડ એઝ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સંન્યાસી છે. એટલે આ સંસારમાં રહીને બી જે બધા કામ કરતો હોય તો પણ એ સંન્યાસી જેવો જ છે. આપણે નહીં કે એને જંગલમાં જઈને બધા કર્મોનો પરિત્યાગ કરવાનો છે. પછી કે છે હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય એટલે કે સર્વ જે બધા કર્મફળની ઈચ્છા વગર કામ કરે છે અને બધા ફળને સ્વીકારે બી છે, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે ભૌતિક બંધન એટલે કે આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણને બંધનમાંથી મુક્તિ મળી જાય છે અને આપણે આ ભવસાગરને સરસ રીતે પાર કરી જઈએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે. હવે આપણને આગળ જણાવે છે કે ભાઈ આપણે એ જે કર્મ કરીએ, આપણે માની લો આપણને ફળ બી મળ્યું, પેલા આપણે ઈચ્છા બી ન રાખી અને પ્રેમથી આપણે ફળને સ્વીકાર્યું બી, તો બી હવે એમાં આપણે શું ચીજ ઉમેરવાની છે એ ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં આપણને એકદમ ક્લિયર કરી દે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવાથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. એટલે કે હવે સાથે સાથે આપણે ડેફિનેટલી ભગવાનની ભક્તિ આપણે જોડવાની જ છે, તો જ જઈને આપણને સુખ, શાંતિ અને આનંદ મળી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે સૌ પ્રથમ જે પોતાના કર્મ કરે છે, સ્વધર્મ કયો કે કાંઈ બી એવા કર્મ કરતો હોય, બધા કર્મ આપણે ફળની આશા રાખ્યા વગર કરતો હોય, જે ફળ મળે એને પ્રેમપૂર્વક સ્વીકારી લઈએ, પણ ભગવાનને અર્પિત કરી દઈએ અને સાથે જો ભગવાનનો માટે ભક્તિ એડ કરી દઈએ તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૌથી સરસ રીતે સુખી અને પરમેશ્વરને બી પ્રાપ્ત કરી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે બેનિફિટ બતાવે છે આ શ્લોકમાં. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં આપણને કહે છે કે જે લોકો આવી રીતે કામ કરતા હોય અને જે લોકો આવી રીતે ભક્તિ કરતા હોય એ લોકો કેવા ભાવથી ભક્તિ કરે છે અને એ લોકોને રિઝલ્ટ રૂપે શું મળે છે. પેલા તો બે ચીજ બતાવી દીધી કે ભાઈ આપણને સુખ શાંતિ મળે છે અને પરમેશ્વરની પ્રાપ્તિ બી થાય છે. હવે એ લોકો કેવી રીતે કરે છે અને એડિશનલી લોકોને શું મળે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, બરોબર, જે વિશુદ્ધ આત્મા છે. હવે વિશુદ્ધ આત્મા કોને કહેવાય? કોઈ મને કહી શકશે આપણામાંથી? વિશુદ્ધ આત્મા કોને કહેવાય? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો અથવા અનમ્યુટ કરીને બોલી બી શકો છો. વિશુદ્ધ આત્માની પરિભાષા શું? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વિશુદ્ધ એટલે શબ્દ જો આપણે થોડો છૂટો કરીએ તો અશુદ્ધ, કે કદાચ જેનું મન વધારે ચંચળ રહેતું હોય, વર્તમાનમાં રહીને કાર્ય ના કરી શકે અને ફળની આશા રાખે પહેલેથી જ કે હું આમ કરીશ તો મને આમ મળવું જ જોઈએ,
અને કોઈ જાતના પેલા લાભ મગજમાં રાખીને સ્વાર્થી વૃત્તિથી કદાચ કોઈ આત્મા કોઈ કામ કદાચ કરવાનો પ્રયત્ન કરતું હોય, એવા ગુણોથી કદાચ એના પ્રયાસ હોય, તો કદાચ એવી આત્માને વિશુદ્ધ આત્મા કદાચ કહી શકાય. હરે કૃષ્ણ પ્રભુજી, હરે ધન્યવાદ કૃષ્ણ પ્રભુજી પ્રભુ. જવાબ બદલ. તો હવે આપણે જોઈએ કે વિશુદ્ધ આત્મા, આપનો જવાબ થોડો ઘણો બરોબર છે. અને હવે આપણે એ બી સમજશું કે વિશુદ્ધ આત્માનું શું કહેવાય આપણે. ઓકે, ચેટ બોક્સમાં લાભ સાથોનો, ઓકે બરોબર છે. વિશુદ્ધ આત્મા એટલે કે શું? આપણે જેમ કે સૌથી પહેલા આપણે બે રીતે આપણે સમજીએ. એમાં બે પ્રક્રિયા ઇન્વોલ્વ છે. આપણે કોઈ બી ચીજને આપણે પહેલા આપણે શું કરીએ? શુદ્ધ કરીએ. એટલે કે શુદ્ધ કરવાની પ્રક્રિયામાં શું હોય? એમાં કઈ ધૂળ બૂળ લાગેલી હોય, કઈ કચરો બચરો લાગેલો હોય, એને આપણે દૂર કરવાની કોશિશ કરીએ આપણે આસક્તિથી પર. ઓકે, ચાલો સમજીએ હવે આપણે. તો હવે એના પહેલા આપણે ક્લિયર કરીએ, આપણે એને સાફ કરવાની કોશિશ કરીએ. હવે એવી રીતે આપણી આત્મામાં આપણે શું સૌથી પહેલા આપણે લાગેલું હોય છે? તો કે ભાઈ રાગ, દ્વેષ અને ક્રોધ, અને સાથે સાથે આપણે અહંકાર. આ ચાર ચીજ છે ને એવા આવરણ બધા લાગેલા હોય છે કે જેનાથી આપણે છે ને બધી આપણે ડસ્ટિંગ બધી લાગેલી હોય છે. એનાથી આપણે આત્મા છે ને અપવિત્ર ને એવી રીતે થઈ ગઈ હોય છે. એટલે આપણે ઈ પહેલા આપણે હટાવવાનું છે આપણે. હવે એ હટી ગયા પછી માની લો, હવે જેમ આપણે આંખમાં આપણને મોતિયો આવ્યો હોય અને મોતિયો આપણે હટાવી લઈએ અને ઓપરેશન કરીને મોતિયો હટાવીએ પછી આપણું વિઝન કેટલું ક્લિયર થઈ જાય. ઘણી વાર નંબર એ ઘટી જાય ને નંબર એ વયા જાય ને એવી રીતે અલગ ટાઈપના આપણે ચશ્મા પાછા કરવા પડે ને એવી રીતે બધું થાય. એટલે કે આપણું વિઝન ક્લિયર થાય. તો એવી રીતે જ્યારે આપણે આત્મામાંથી જે રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકાર એની બધી ડસ્ટિંગ ને બધું આપણે ક્લિયર કરી દીધું, એટલે થોડીક આપણું દેખાવાનું આપણું ક્લિયર થયું. હવે આપણને દેખાવાનું શું ક્લિયર થાય? તો કે ભાઈ આપણે શું જોઈએ કે બધા પ્રાણીઓ અને બધા જીવોમાં આપણે સમત્વ ભાવ જોઈએ. એટલે કે બધામાં આપણે એક જ આત્માના દર્શન કરીએ. આવી રીતે જો બે પ્રક્રિયા થઈ જાય તો એને કહેવાય વિશુદ્ધ આત્મા. વિશુદ્ધ આત્માની ડેફિનેશન આ જ છે. આપણે રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકાર આપણા હટાવવાના છે કે જેનાથી આપણી આત્મા કવર્ડ હોય છે. અને પછી આપણે બધામાં આપણે સરસ રીતે બધામાં સમત્વ ભાવ જોવાનો કે બધામાં એક જ આત્મા જોવાની. એ આપણે આ અધ્યાયમાં બી એક શ્લોકમાં આવશે કે જે આવી રીતે હોય છે. એ લોકો બધામાં એક જ આત્માના દર્શન કરે છે. તો આ થઈ આપણે વિશુદ્ધ આત્માની ડેફિનેશન. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખેલી છે, એના ઉપર એને કાબુ મેળવેલો છે, એના ઉપર પ્રભુત્વ મેળવેલો છે અને મનના માલિક થઈ ગયા છે. નહીં કે મન એના માલિક થઈને બેઠો છે, એવી રીતે નહીં. જેમ આપણે ગયા અધ્યાયમાં જોયું હતું, ત્રીજા અધ્યાયમાં ઓલા બધા જે આપણા ઇન્દ્રિયોના વિષયોને બધા જે ઘોડા છે જેમ તેમ આપણને દોડાવી રાખે, એવી રીતે નહીં. આપણા બુદ્ધિ દ્વારા આપણે મનને આપણે કંટ્રોલમાં કરેલું છે અને આપણા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોને આપણા કંટ્રોલમાં કરેલું છે. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાથી લિપ્ત થતો નથી. હવે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને સૌથી ત્રીજો બેનિફિટ બતાવ્યો કે ભાઈ કદાપી લિપ્ત થતો નથી. હવે સેનાથી લિપ્ત થતો નથી એ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં સરસ મજાની કમ્પેરિઝન બી આપશે. પહેલા શ્લોકમાં આપણે જોઈ લીધું કે ભાઈ આપણને બે બેનિફિટ થયા. આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બી સમજાવશે કે આપણા પાપ કર્મોમાંથી પણ આપણે લિપ્ત નથી થતા. એના માટે આપણે આગલો શ્લોક જોઈએ જેમાં ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ કમ્પેરિઝન આપીને સમજાવે છે. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. હવે આપણે જાણીએ છીએ કે બધા કર્મોમાં કંઈક ને કંઈક દોષ હોય જ છે. હવે આપણે બધા કર્મ કરીએ અને સાથે સાથે આપણે કર્મફળની ઈચ્છાનો બી ત્યાગ કર્યો હોય અને જે ફળ મળે આપણે પ્રેમપૂર્વક આપણે સમર્પિત બી કરી દઈએ, અને જો આવા ભાવથી આપણે કર્મ કરીએ છીએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે એ બધા પાપોથી પણ આપણે અલિપ્ત થઈએ છીએ. બધા પાપ કર્મ બી આપણને અડી શકતા નથી અથવા તો એ પાપ કર્મનું આપણે ભોગવવું પડતું નથી. એના માટે ભગવાન શ્રી કૃષ્ણએ જે કમ્પેરિઝન આપી છે એ કમ્પેરિઝનને બી આપણે સમજી લઈએ. દાખલા રૂપે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કમળપત્રનું એક્ઝામ્પલ આપે છે. તો આપણે જાણીએ છીએ કમળપુત્ર જે આપણે તળાવમાં હોય તો એ કાદવની સાથે બી હોય અને પાણીની સાથે બી હોય. તેમ છતાં બી આપણે જયારે કમળનું ફૂલ આપણે લઈએ છીએ તો નથી એમાં આપણને કાદવ બી ક્યાંય લાગેલો હતો અને જે પાણી બી એના પાણી ટીપા રૂપે કે કંઈ પડે તો એટલું સરસ મજાનું સિલ્કી કમળનું ફૂલ હોય છે એ પાણી આસ્તે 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 એમાંથી નીચે સરકી જાય છે અને પાછું એકદમ સરસ મજાનું આપણા હાથમાં સૂકું ને એવું સુગંધિત ને કમળ ફૂલ આપણા હાથમાં આવે છે કે જેમાં આપણે કાદવ બી નથી હોતો ને પાણી બી નથી હોતું. તો આ કમ્પેરિઝન દ્વારા આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવા કંઈક ને કંઈક એવા જે પાપ કર્મો એમાં લાગેલા હોય, કાદવ રૂપી ચોટેલા હોય, એવા કંઈક
કાપ કરવું કંઈક ઉપરથી એડ થાય તો એ બધા બી સરકી જાય છે અને નીકળી જાય છે. અને જો આવી રીતે આપણે કરીએ તો કર્મ, એ રીતે આપણે એનાથી પણ અલિપ્ત રહી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે 10મા શ્લોકમાં. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવા જે મનુષ્ય હોય છે એ લોકો કેવી રીતે કર્મ કરે છે અને શું કામે કરે છે, એનો હેતુ શું હોય છે, એ આપણને અહીંયા સમજાવશે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાનો યોગીજન વર્ડ વાપરે છે. એટલે કે યોગીજન અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. હવે પહેલા આપણે ફર્સ્ટ પાર્ટને સમજી લઈએ કે ભાઈ અનાસક્ત થઈને બરાબર છે, કર્મફળની બધાની ઈચ્છા છોડી દીધી. હવે ક્યારે આપણે કોઈ માની લો કર્મ આપણે કરવાનું હોય, કોઈ કામ કરવાનું હોય અને આપણે કર્મફળની ઈચ્છા બી છોડી દીધી, પછી આપણે શું હોય કે લાવ ને બી જેમ તેમ કરી નાખીએ. આપણે શું ઘણી વાર આપણે વેઠ ઉતારતા હોઈએ, પછી મને તો કઈ મળવાનું નથી, મને શું લાભ થવાનો છે, મને શું નફો થવાનો છે, મને શું મળશે એમાં, તો હું શું કામ એટલું બધું એમાં કરું. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આવા જે યોગીજનો હોય છે એ લોકો પણ આપણે સરસ મજાનું પોતાના શારીરિક જે એફર્ટ આપવાનો એ આપે છે, પોતાના સરસ મજાનું મન લગાડીને કામ કરે છે, એમની કે ઉપર છેલ્લું કામ કરે છે. જો બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય તો બુદ્ધિ બી એમાં ઉપયોગ કરીને કરે છે. અને ડેફિનેટલી કોઈ બધી ઇન્દ્રિયો એની વાપરવાની હોય તો ઇન્દ્રિયો વાપરીને, એટલે કે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને પોતાના શરીરને શારીરિક એફર્ટ, મહેનત બધું આપીને એ સરસ રીતે કામ કરે છે. એમની કે ચાલો ઉતારી દો, પતાવી દો, એવી રીતે કામ નથી કરતા એ લોકો. અને શેના માટે કામ કરે છે એ પણ બીજી ચીજ આપણને સમજાવે છે, કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. કારણ કે આપણે જેમ સમજ્યા કે ભાઈ આપણે વિશુદ્ધ આત્મા જોઈ લીધી. હવે આ બધાને પાછા મ્યુટ કરી દઉં છું પ્લીઝ, જરા મ્યુટ રાખો ને, બેકગ્રાઉન્ડ બહુ અવાજ આવે છે. ઓકે, તો હવે આપણે જોઈએ કે આપણે વિશુદ્ધ આત્મા તો સમજી લીધું આપણે, એની બે પ્રક્રિયા હોય છે. તો એવી રીતે આપણે શું છે એના માટે કન્ટિન્યુઅસ એફર્ટ કરવા પડે છે. કારણ કે આ જે ભૌતિક દુનિયાના જે છે બધામાં કંઈક ને કંઈક બધા આપણને ઈચ્છાઓ આ તે બધું આવી જ રાખવાનું છે. એટલા માટે દિન પ્રતિદિન આપણે જેમ આપણે ડેઈલી આપણું એક્સટર્નલ ક્લિન્ઝિંગ કરીએ છીએ, સવારના પૂરમાં જે રૂટીન કામ કરીએ, નાવા ધોવાનું આ બધું, એવી રીતે આપણે આત્માના શુદ્ધિ માટે બી આપણે આવી રીતે આપણા કર્મ કરતું રહેવું જોઈએ. અને કર્મ તો આપણે ક્યારેય છોડવાનું નથી. આ રીતે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે યોગીજનો પૂરું પોતાનું 100% આપીને કામ કરે છે. અને ડેફિનેટલી એને આત્મશુદ્ધિના હેતુ માટે બી લોકો કર્મ કરતા જ રહે છે, ક્યારે બી કર્મ કરવાનું બંધ કરતા નથી. પછી હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આવી જ રીતે આપણે વિશુદ્ધ આત્મા હતી, પવિત્ર આત્મા હતી આપણે શ્રીલા પ્રભુપાદજી, જેમણે પોતાનો આખો જિંદગીનો લગભગ 50 થી 60 વર્ષ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં આપી દીધા. ઇવન પોતે જ્યાં મર્યા ત્યાં સુધી લગભગ 81 વર્ષની ઉંમરમાં જ્યારે એમનું ડેથ થયું ત્યાં સુધી એમણે કન્ટિન્યુઅસ આ મુવમેન્ટ ચાલુ રાખી હતી. પછી હવે 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ જે પહેલા બધું કીધું એ ફર્સ્ટ પાર્ટમાં તો સમરાઇઝ કરી દે છે. એ મનુષ્યને સરસ મજાની સુખ, શાંતિ અને બધું મળે છે. પ્રેમપૂર્વક જે કાંઈ પણ ફળ મળે છે એ પણ મને અર્પિત કરી દે છે અને સમર્પિત કરે છે અને એ ભાવે એનું કર્મ કરતો રહે છે. પરંતુ જે બીજા પાર્ટમાં છે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે આ રીતે સંલગ્ન થતો નથી અને જે ખાલી પોતાના જેમ કે ને મેં આટલી મહેનત કરી, મને આ મળવું જોઈએ, મને તે મળવું જોઈએ, અને જે મળે એ ખાલી પોતે જ ભોગવે રાખતો હોય, પોતાના શરીર સુખ ને પોતાના જ ઇન્દ્રિય સુખ માટે કોઈ ચીજ કાંઈ ભગવાનને અર્પિત ન કરતો હોય, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બદ્ધ થઈ જાય છે. સૌથી પહેલા તો એ ચોર કહેવાય છે અને પાપી બી કહેવાય છે. એ પણ આપણે 3જા અધ્યાયમાં સરસ રીતે સમજી ગયા હતા. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હજી એડ કરે છે એ બદ્ધ થઈ જાય છે, એટલે કે ભૌતિક દુનિયાના બધા એના કર્મો સાથે બંધાઈ જાય છે અને ફરીથી પાછું એના ભૌતિક દુનિયામાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ ચક્કર માટે ફસાવું પડે છે. અને હોઈ શકે કદાચ નીચલી યોનિમાં બી જાય અથવા તો અધમગતિને બી પામી શકે, જેવા જેવા એના પર્પઝ હતા કામ કરેલા હોય એ રીતે, અથવા તો એ રીતે હંમેશા એ બંધાયેલો જ રહે છે. એને ક્યારેય મુક્તિના રસ્તા એના ખુલતા નથી જો એ પોતાના ફળ માટે કર્મ કરતો હોય અને એને જ પોતે ભોગવતો હોય વગર અર્પિત કર્યા વગર. હવે પછી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે, પોતાની પ્રકૃતિ એટલે કે શું, મનને,
ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો એ બધાને પોતાના વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. એટલે કે હવેથી મનથી બધા કર્મોનો પરિત્યાગનો મતલબ શું? એટલે કે શું બધા કામ છોડી દેવાના? અહીંયા પાછું આપણે મિસઅન્ડરસ્ટુડ નથી કરવાનું. મનથી બધા કર્મોનો પરિત્યાગ કરવાનો મતલબ શું કે ભાઈ એના મનમાં અગણી બધી ઈચ્છાઓ બધી આવતી જ રહેતી હોય, એના બધા વેગ આવતા જ રહેતા હોય. જેમ સમુદ્રમાં મોજા તો કન્ટિન્યુઅસ ચાલે જ રાખવાના છે, મોજાને કોઈ રોકી નથી શકવાનું, પણ એ ઈચ્છાઓને શું છે એ એક્ટિવ નથી થવા દેતા. એટલે કે શું ભાઈ એમાં પોતાની લાગણી ન ઉમેરે, એમાં પછી પોતે પ્રવૃત્ત ન થાય, પ્રવૃત્ત થઈને પછી પ્રમાણે કર્મ ન કરે. એવી રીતે ખાલી જે પોતાનો સ્વધર્મ નિભાવતો હોય પોતે કરતો રહીએ સરસ રીતે, અને જે બીજું કઈ પોતાની આજીવિકા કે અથવા શરીર નિર્વાહ માટેનું કામ કરવાનું હોય એ કરે, અને પ્લસ ખાલી ભક્તિ કરે. એટલે આના સિવાય બીજું એને કોઈ કામ કરવાનું રહેતું નથી. તો એ સેન્સમાં આપણે લેવાનું છે કે મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. એ ખાલી આ જ કામ કરતો હોય, એના સિવાય જેટલા બી કામ છે એ બધા એને પરિત્યાગ કરી દીધા છે, છોડી દીધા છે. એ રીતે ત્યારે તે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 9 દ્વારવાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. હવે આપણે જાણીએ છીએ કે આપણા શરીરના 9 દ્વાર હોય છે, એટલે કે એન્ટ્રી ગેટ અને એક્ઝિટ ગેટ. એવી રીતે તો એમાં 9 દ્વારમાં શું છે? આપણા 2 આંખ છે, પછી આપણા 2 કાન છે, આપણે સોરી 2 નાસિકા છે, મોઢું છે અને કાન. એટલે કે 2, 2, 4, 2, 6 અને 7 આપણા ચહેરામાં જ આવી ગયા. અને નીચેમાં આપણે 2 જનેન્દ્રિય અને ગુદાજી હોય છે, આપણા 9 દ્વાર છે. એટલે કે 9 છિદ્રો છે આપણા શરીરમાં, જેનાથી આપણે ઇનપુટ થાય છે અને આઉટપુટ થાય છે, તો એન્ટ્રી થાય છે ને એક્ઝિટ થાય છે. જેમાં આપણે પહેલાના જમાનામાં શું મોટા મોટા કિલ્લા ને બધું રહેતા ને, તો એમાં આપણે કહેતા નગર દ્વાર, અથવા એ મહેલનો જેમ દ્વાર હોય, ઘૂસવાનો એમાં દ્વાર હોય. એવી રીતે આપણું જે શરીર છે ને એક જાતનું ઇન્દ્રિય ગ્રામ છે. એટલે કે આ બધી આપણે ઇન્દ્રિયનું આખું બનેલું ગ્રામ બનેલું, એની સાથે કમ્પેરિઝન કરવામાં આવેલી છે. અને બીજું આપણા શરીરને કમ્પેરિઝન કરવામાં આવે છે દુઃખાલયમ અશાશ્વતમ તરીકે, કે ભાઈ બધા દુઃખનું કારણ જ આ શરીર જ છે આપણું. એવી રીતે કહેવામાં આવે છે. તો આ રીતે આપણે છે ને આપણા જે 9 દ્વાર વાળા જે નગર છે, આપણું આખું જે શરીર છે, એમાં આપણે કાંઈ પણ કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકીએ છીએ. ક્યારે? જ્યારે આપણે આવી રીતે કર્મ કરતા હોય અને આપણે પોતાની ઇન્દ્રિયોને એટલે કે પ્રકૃતિને, આપણા મનને બધાને આપણે વશમાં કરી લીધું હોય ત્યારે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં એ સમજાવશે કે આના માટે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની ઉપમા વાપરી છે કે આવા મનુષ્ય માટે, એટલે કે વિનમ્ર સાધુઓ. પહેલા શ્લોકમાં સરસ મજાના યોગીઓ બળ વાપરો ભગવાન શ્રી કૃષ્ણ. હવે અહીંયા એના માટે ભગવાન શ્રી કૃષ્ણ વિનમ્ર સાધુઓ શબ્દ વાપરે છે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાન. યથાર્થ જ્ઞાન એટલે કેવું? તો કે સાચું જ્ઞાન. સાચું જ્ઞાન એટલે કે શેના માટેનું જ્ઞાન? તો કે સત્યનું જ્ઞાન. સત્યનું જ્ઞાન એટલે કે આત્મજ્ઞાન. હવે આત્મજ્ઞાન જ્યારે હોય છે એના માટે, અને આત્મા એની વિશુદ્ધ બી હોય છે સાથે સાથે. કારણ કે ડેફિનેટલી જ્ઞાન હોય તો વિશુદ્ધ કરે જ. આપણે જે જાણીએ છીએ આપણા શરીરને આપણે ક્લીન કરવું જ પડે. તો આપણી આત્માને બી જેને આત્માનું જ્ઞાન મળી જાય, એ હંમેશા પોતાની આત્માને શુદ્ધ ડેલી કરવાની કોશિશ કરતો જ હોય. એટલે કે યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જોવે છે. એટલે એ જ આવી ગયું ને, જેમ આપણે વિશુદ્ધ આત્માની જોયું, જે બીજી પ્રક્રિયા છે. એટલે કે બધા જીવોમાં, ઇવન આપણે મનુષ્યમાં, કાળો, ગોરો, નાટો, ઊંચો, પૈસાદાર, ગરીબ, પુરુષ, સ્ત્રી, બધામાં શું છે? શરીરને નથી જોતો, એક્સટર્નલ એપિયરન્સને નથી જોતો, પણ એની અંદર જે આત્માનો વાસ છે, એના હૃદયમાં જે આત્માનો વાસ છે, જે પરમાત્માનો અંશ છે, એને જોવે છે. કારણ કે એ સમજે છે કે બધામાં તો એક જ આત્મા છે. પછી હવે ઓર આગળ જોવે છે કે બધા જે જીવો જે છે, આપણે પ્રાણીઓ છે, નાના નાના સૂક્ષ્મ જીવાણુઓ જે બધા જે છે, એમાં પણ એક જ આત્મા જોવે છે. અને આપણે સમાન દ્રષ્ટિથી જોવાનો મતલબ આપણે હજી ઓર સરસ રીતે એક દાખલો રીતે જોઈ લઈએ કે માની લો એક માણસ છે, આપણે એના ઘરમાં બેઠો છે. આપણે વિશુદ્ધ વિકારોથી શુદ્ધ એમ થાય. હા જી માતાજી, પણ થાય આપણે, બરોબર છે. આ બધા વિકારો જ છે આપણે રાગ, દ્વેષ, ક્રોધ. આપણે 13મા અધ્યાયમાં જાણશું કે આપણા ટોટલ શરીરમાં 7 વિકારો હોય છે. એ આ બધા વિકારો એમાં આવી જાય છે. રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકાર ને બધું, આપણે ઈર્ષ્યા ને બધું. તો હવે આપણે જોઈએ કે સમાન દ્રષ્ટિનો મતલબ શું. જેમ કે માની લો એક માણસ એના ઘરમાં બેઠો છે. હવે બહારથી ડોરબેલ વાગે છે. ડોરબેલ ડેફિનેટલી કોઈ મનુષ્ય વગાડી હશે. હવે મનુષ્ય આવે છે. હવે મનુષ્યની સાથે સાથે શું પાછળ એક કૂતરું બી આવી જાય છે. હવે એ જસ્ટ એને ફોલો કરે છે, એવું નથી કે એની પાછળ ને આવે છે. તો હવે માણસ જયારે ઓલો જે અંદર બેઠો હતો, ડોરબેલ વાગી તો એને દરવાજો ખોલ્યો. હવે જેવો દરવાજો ખોલે છે તો સામે એના બીજો માણસ દેખાય છે. માણસ કોઈ એને મળવા આવ્યો હોય કે કાંઈ બી હોય, તો એ માણસ શું કરે?
કે ભાઈ ઓલા માણસને અંદર બોલાવે છે, એને બેસવાનું કે છે ને બધું. હવે સાથે એ ઓલા કૂતરાને બી જુએ છે. તો હવે એ જ્યારે કૂતરાને જુએ છે તો ડેફિનેટલી આપણે બધાને જોવાનું છે સમાન દ્રષ્ટિથી. આપણું જે બિહેવિયર અથવા જે આપણી જે ટ્રીટમેન્ટ છે એ ડિફરન્ટ હોઈ શકે. હવે એ ત્યારે માણસને એને આવકાર્યો એ પ્રમાણે કોઈ ગલીના કૂતરાને કે એવી રીતે કોઈ અંદર આવકારે નહીં, પણ એને શું કઈ બિસ્કિટ આપી દીધું કે કઈ રોટલો આપી દીધો, એમ કરીને હાથ જોડીને એ કૂતરાને બિચારાને રવાના કર્યો સરસ રીતે. એને પણ શું ધુતકાર્યો નહીં. આજે એને માણસને જોઈને તો એને આપણે એના કામનો માણસ હોય તો એને તરત આવકાર્યો ને અંદર બેસાડ્યો, અને કૂતરાને કે હટ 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 કરીને હટાવે તો ડેફિનેટલી સમાન દ્રષ્ટિ ન કહેવાય. પણ આ સમાન દ્રષ્ટિ આ રીતે હોઈ શકે. ટ્રીટમેન્ટ અલગ કરી એને કે ભાઈ કૂતરાને બી એને કંઈક એને આપી દીધું અને એ પ્રમાણે કૂતરાને હાથ જોડીને આપણે એને રવાના કર્યું અને આગળ વધી ગયું. તો આ રીતે આપણે શું છે કે ભાઈ બધા જીવોમાં આપણે એક જ આત્માના દર્શન કરવાના છે. આપણે લોકો તો આજે શું છે ઘણીવાર માણસોમાં બી આપણે ઘણો બધો ભેદભાવ કરતા હોઈએ છીએ અને એ રીતે આપણે વર્તતા બી હોઈએ છીએ. પહેલા આપણે ભેદભાવ કરીએ છીએ, પછી આપણે વર્તન કરીએ છીએ એવું. કારણ કે ભેદભાવનું જ આપણે કારણ બની જાય છે આપણા વર્તનનું એવી રીતે. તો ડેફિનેટલી આપણે આ રીતે ભેદભાવ ન રાખવો જોઈએ અને ડેફિનેટલી ક્યારેક આપણે વર્તન હોઈ શકે અલગ હોય, પણ વર્તન બી બધા સાથે સરસ રીતે વિવેકપૂર્વક એવું કરવું જોઈએ. આ રીતે એનો મતલબ છે કે સમાન દ્રષ્ટિથી બધાને જુએ છે, કારણ કે બધામાં એક જ આત્માના દર્શન કરે છે. હવે આપણે જોઈએ 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આના માટે પછી બીજો એક સરસ મજાનો હવે વર્ડ વાપરે છે, આવો જીવન મુક્ત પુરુષ. એટલે કે આવો જે મનુષ્ય હોય, આવા ભાવથી કર્મ કરતો હોય અને આવા ભાવથી ભગવાનની ભક્તિ કરતો હોય, એને ભગવાન શ્રી કૃષ્ણે અલગ અલગ ઉપમા આપેલી છે. પેલા યોગી કીધું, પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણે આગલા શ્લોકમાં એને વિનમ્ર સાધુ કીધો. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવન મુક્ત પુરુષ. એટલે કે આ લાઈફમાં રહીને બી છે ને પોતાના લાઈફથી ફ્રી થઈ ગયો છે. જીવન મુક્તનો મતલબ એટલે કે એક ટાઈપનો આપણે સંસારી સાધુ ન હોય કે સરસ મજાનું પોતાનું સરસ લાઈફ જીવતો હોય અને એકદમ ફ્રી લાઈફ જીવતો હોય અને એકદમ આનંદ અને સુખમાં જીવતો હોય. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. હવે આના સંદર્ભમાં આપણે જે પિક્ચર જોશું એ પિક્ચર બી એક સરસ મજાની સ્ટોરી ઉપર છે. આપણે આ હરિદાસ ઠાકુર છે, એ લગભગ દિવસના 3 લાખ મંત્ર કરતા, જે પ્રમાણે આપણે વાંચેલું છે ભગવદ્ ગીતાની બધામાં. અને કારણ કે આનું દ્રષ્ટાંત રૂપે નામ બી આપેલું છે. અને એ જ્યાં સુધી 3 લાખ મંત્ર કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી અન્નનો દાણો બી પોતાના મોઢામાં નહોતા નાખતા. તો હવે આ જે માણસ છે એ આપણે જન્મમાં હતા, આપણે મુસ્લિમ હતા, એટલે કે એમનું કંઈક ખાન કે એમ કંઈક નામ હતું ઓરિજિનલ. પછી આવી રીતે એનું નામ હરિદાસ ઠાકુર થઈ ગયું હતું. હવે એ જે ગામમાં રહેતા હતા તો એ ગામના મુખિયા બી આપણે મુસ્લિમ હતા. તો હવે એને લાગે છે કે એક મુસ્લિમ થઈને કે આટલો પાખંડીને આ માણસ છે, આ ખોટો છે, ધુતારું છે, ખાલી બધું નાટક ને બધું કરે છે અને આનું જે પ્રપંચ છે બધું બહાર લાવવું છે. કારણ કે શું કામ એનાથી ઈર્ષા કરતો હતો? કારણ કે આખા ગામના લોકો આ માણસ પ્રત્યે આકર્ષિત હતા અને એનું માનતા, એનું આપણે સાંભળતા અને બધું કરતા અને બહુ એને રિસ્પેક્ટ આપતા. એટલે કે એનો જે મુખ્ય હતો એ પ્રમાણે એનાથી આપણે ઈર્ષા થાય છે. તો હવે એના માટે શું કરે છે કે ભાઈ એના ગામની જે વેશ્યાને પકડે છે અને એને કહે છે કે ભાઈ આનું તારે પ્રપંચ અને ઢોંગ અને જે દંભી જે છે એ તારે તોડવાનો છે. અને એને પટાવીને કહે છે કે ભાઈ તું એની પાસે જા અને કંઈક ને કંઈક એવી રીતે કર. તો હવે આ વેશ્યા જયારે હરિદાસ ઠાકુરજી હતા એ તો હંમેશા દિવસ રાત શું છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે મંત્રનો જાપ કરતા. કારણ કે 3 લાખ મંત્ર કઈ ઓછા ન કહેવાય. લગભગ સંખ્યા પ્રમાણે કંઈક કહેવાતું કંઈક 192 જાપ કરતા કે એવું કંઈક છે આપણે. તો હવે વેશ્યા જાય છે એમની પાસે અને એ કહે છે કે ભાઈ મારે તને આલિંગન કરવું છે. તો હવે ત્યારે હરિદાસ ઠાકુરજી એને કહે છે કે ભાઈ ઠીક છે, તું બેસ હમણાં, મને પેલા મારો મંત્ર જાપ કમ્પ્લીટ કરવા દે, પછી હું તારી વાત સાંભળીશ. એટલે કે આટલું સાંભળીને વેશ્યા સમજી જાય છે કે અરે વાહ, આ તો તરત પટી ગયો, મારી વાતમાં બી આવી ગયો, મને બેસવાનું બી કીધું. એટલે કે આ નક્કી ઢોંગી છે ને પાપી છે. પણ આ તો આપણે બહુ સરસ મજાનો સાધુ માણસ હતા, સંત માણસ હતા. અને પછી એ પ્રમાણે શું છે કન્ટિન્યુઅસ રાત આખી હરિકૃષ્ણ નામના જપમાં મંત્રમાં બિઝી રહે છે અને સવારના 5 વાગી જાય છે. સવારના 5 વાગી જાય છે એટલે જેમ કે અજવાળું થાય છે એટલે પછી હવે આને તો જવું હોય પાછું, કારણ કે બધા એને જોઈ જાય ગામવાળા લોકો. એટલે હવે એ કહે છે કે ભાઈ તમે તો મને કીધું તો આવી રીતે આમ, પણ તમે તો મંત્ર જાપ કમ્પ્લીટ જ ન કર્યા. હરિદાસ ઠાકુરજી કહે છે એક કામ કર, હા મને થોડું મંત્રમાં ટાઈમ લાગી ગયો, તું એક કામ કર આજે થોડુંક વહેલું આવજે, પછી આપણે જોશું. એટલે બીજે રાતના બી આવે છે અને એ જ પ્રમાણે હરિદાસ ઠાકુરજી પણ મંત્રમાં જ લાગેલા હતા અને એને કહે છે ઠીક છે તું બેસ, જેમ ગઈકાલે કીધું એ પ્રમાણે.
અને બીજી રાત્રિમાં પણ એ જોવે છે કે ભાઈ આમ જ થયું, એટલે પાછી આ કે છે. હવે પછી હરિદાસ ઠાકોરજી કહે છે કે એટલે ઠીક છે, આજે તું ઓર થોડી વહેલી આવજે. ઓકે, હવે બંને એકબીજાને આપણે કહી શકીએ કે ભાઈ બનાવી રહ્યા હતા. તો ત્રીજા દિવસે પાછી આ જાય છે અને પાછા હરિદાસ ઠાકોરજી તો પોતાના લાગેલા જ હતા, જેમ અહીંયા કીધેલું છે કે આવો હંમેશા કોઈ એના ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત થતું નથી, કારણ કે એના સંદર્ભમાં આપણે આ સ્ટોરી લઈએ છીએ. બાકી આ સ્ટોરી લેવાનો એટલો કોઈ તથ્ય નથી, કારણ કે આ શ્લોક સમજવા માટે આપણે આ સ્ટોરી લઈએ છીએ. એટલે કે આ ભૌતિક સુખ ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત થતો નથી અને હંમેશા સમાધિમાં નિમગ્ન રહીને, એટલે કે આ હરિનામના જપમાં જ પોતે નિમગ્ન રહેલા છે. હવે જયારે ત્રીજી રાતના પાછી આવે છે વેશ્યા, ત્યારે આ તો મંત્ર જાપમાં લાગેલા છે. 2 રાતથી આ જોયું. હવે ત્રીજી રાતમાં શું થાય છે, અનાયાસે જેમ આ પણ હરે કૃષ્ણનો મંત્ર કરતા હતા, તો આને પણ વચ્ચે વચ્ચે કૃષ્ણ કૃષ્ણ હરે હરે એમ કરીને વચ્ચે વચ્ચે બોલવા માંડે છે. અને ત્રીજી રાત બી એવી રીતે એમ થાય છે. ત્યારે આ વેશ્યા સમજી જાય છે કે ના ભાઈ, આ પાખંડી કેવા કોઈ છે નહીં, આ સાચા એવા સાધુ નહીં છે અને એનું સત ને બધું જાણી જાય છે. ત્યારે પછી એના પગે પડે છે, માફી માંગે છે અને કહે છે કે મને આપની શરણાગતિ આપો, મને આપી આમ સ્વીકારો. ત્યારે હરિદાસ ઠાકોરજી એને કહે છે કે સૌથી પહેલા તો તું સરસ મજાનું શુદ્ધ થઈને સ્નાન કરીને આવ અને જે કઈ તે જે દ્રવ્યને ભેગું કરેલું છે એ કોઈક તું સાધુ સંતને દાન તરીકે આપી દે. પછી તું આવ, હું તને મંત્રને આપીશ અને આપણને શીખવાડીશ એ પ્રમાણે. તો પછી આવે છે અને જોવે છે કે હરિદાસ ઠાકોરજી ત્યાં બેઠા છે અને એ એને હરે કૃષ્ણ નામનો મંત્રનો જપ આપીને દે છે કે આ માળાનો તો મંત્રનો જાપ કર. અને પછી હરિદાસ ઠાકોરજી ગામમાંથી નીકળી જાય છે અને બીજે દિવસે પછી જયારે બધા લોકો આવે છે, તો જયારે જ્યાં હરિદાસ ઠાકોરજી બેઠા હતા ત્યાં વેશ્યા બેસીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે નો મંત્ર જપતી હોય છે. એટલે બધાને સરપ્રાઈઝ થાય છે, આશ્ચર્ય થાય છે. તો આજના સંદર્ભમાં આપણે આવી રીતે સ્ટોરી લીધી કે જે આવા લોકો મનુષ્ય હોય ને, એને કોઈ બી ઇન્દ્રિયના ગમે તેટલા મોહ માયા આકર્ષણને આવે એને કઈ લિપ્ત કરતા નથી, એનાથી આકર્ષિત બી થતા નથી, એના લપેટામાં બી આવતા નથી અને હંમેશા પોતે પોતાની શું છે, સમાધિમાં જ લાગેલા હોય છે. અને જ્યારે આ લોકો આવી રીતે લાગેલા હોય છે ત્યારે એને પોતાની અંદર જ આનંદનો અનુભવ થાય છે. એ રીતે આત્મા સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એટલે આ લોકો બધા આત્મા સાક્ષાત્કાર થઈ ગયા હોય છે અને જ્યારે એની સાથે આપણે હોઈએ અને એની સાથે જે આપણને આનંદ મળે, પછી આપણને ભૌતિક દુનિયાના કોઈ સંસર્ગનો બધાનો આનંદ મેળવવાની કોઈ જરૂર લાગતી નથી, કારણ કે બધામાં ટેમ્પરરી ઈ જ આનંદ હોય છે. એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળના શ્લોકોમાં બી સરસ રીતે સમજાવશે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં એ જ કહે છે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખો ભોગમાં રસ લેતો નથી. એને આ બધી ચીજમાં કોઈ જાતનો કોઈ રસ હોતો જ નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. આજે એક ટાઈમ આપણને ટેમ્પરરી સુખ આપે, ફરીથી પાછા એ જ ચીજ આપણા દુઃખના કારણ બની જાય છે. આપણે એક નાનકડું એક્ઝામ્પલ લઈએ. માની લો આપણે નવો સરસ મજાનો મોબાઈલ લાવ્યા હોય અને આઈફોનનું કે કોઈ લેટેસ્ટ મોડલ લાવ્યા હોય અને એ ટાઈમમાં તો આપણને બહુ સરસ મજાનો સુખ ને બધું આપ્યું, આનંદ આપ્યો. આપણે 2, 4, 6 મહિના વાપરી લીધો, થોડું ઘણું સ્ક્રીનમાં સ્ક્રેચ પડી ગયા કે થઈ ગયું અને બાય ચાન્સ કંઈક એવું બની ગયું, એક દિવસ આપણો મોબાઈલ ફોન પડી ગયો અને સ્ક્રીન નહીં તૂટી ગયો અને તેમ છતાં બી કામ આપે છે. હવે એ લઈને આપણે ચાલીએ છીએ. હવે જેવો આપણા મોબાઈલ ફોનમાં સ્ક્રીન તૂટેલો ને સ્ક્રેચ પડેલો હોય અને કોઈ બીજું જોવે અને તરત આપણને કહે, અરે તમે આવો મોબાઈલ વાપરો છો, સ્ક્રીન તૂટેલો ને આવો, ભલે ને આઈફોન લેટેસ્ટ મોડલ હોય, હજી બીજું નવું મોડલ ન આવ્યું હોય તો બી, તોય તરત જેવું ઓલાએ કીધું અને આપણે તરત બીજો લીધો નથી. એટલે કે એક ટાઈમમાં આપણો મોબાઈલ આપણા સુખનું કારણ બન્યું અને એ જ મોબાઈલ આપણા અમુક દિવસો પછી આપણું દુઃખનું કારણ બની ગયું. આવી જ રીતે બધી ચીજમાં આપણે ભૌતિક દુનિયાના જે કાંઈ પણ ચીજ વસ્તુઓ જે હોય છે એ બધું એક ટાઈમમાં આપણને સુખ આપે છે. ફરીથી હોઈ શકે આપણને પોતે એનાથી બોર થઈ જાય અને પાછા આપણને દુઃખનું કારણ બની જાય છે. એ કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે, એટલે કે શરૂઆત બી હોય છે અંત બી હોય છે, કારણ કે પરમાનન્ટ કોઈ ચીજ આપણને સુખ આપી શકતી નથી. તેથી સુગ્ન મનુષ્ય તેનો આનંદ લેતો નથી. એટલે એને ખબર છે કે ભાઈ મળવાનું હશે તો ટેમ્પરરી આનંદ મળશે, તો મારે એમાં શું કામે આકર્ષાવું, મારે શું કામે એમાં પડવું, એ પછી એ જ ચીજ મને આગળ જઈને દુઃખ આપવાની છે. એના કરતા અત્યારથી જ હું એને છોડી દઉં અને પોતે પરિત્યાગ કરી દઈએ તો પછી એમાં એને કોઈ જાતનું કઈ સુખ કે દુઃખ જેવું કઈ રહેતું જ નથી. આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે અહીંયા પણ શું છે કે આપણે અલગ અલગ 4 થી 5 પિક્ચર આપેલા છે, તો બધાની શું છે એક એક ઇન્દ્રિય સ્ટ્રોંગ હોય છે એ પ્રમાણે એમાં આકર્ષાય છે. જેમ કે આપણે અહીંયા લાઇટના આપણે નાના એવા જીવજંતુ હોય, એ લોકોની આંખની થોડી સ્ટ્રોંગ હોય એટલે એ લોકો રોશની તરફ આકર્ષાય અને પછી ત્યાં જઈને એ લોકોનો નાશ થાય છે, કારણ કે ત્યાં એમાં ચોટી જાય ને પ્રમાણે
નાશ પામે છે. પછી અહીંયા હિરણનું શું છે કે ભાઈ કાનની ઇન્દ્રિય સ્ટ્રોંગ હોય, તો જે શિકારી હોય પેલા કંઈક ને કંઈક એવો જંગલમાં અવાજ કરે કે જે અવાજથી આકર્ષાય અને પછી એનો શિકાર થઈ જાય. પછી અહીંયા જેમ કે માછલીનું શું છે કે ભાઈ એને જીભ એની બહુ સ્ટ્રોંગ હોય છે, તો કોઈક જે માછીમાર હોય કંઈક ને કંઈક ઓલામાં નાખે અને એના તરફ આકર્ષાય અને પોતે આકર્ષાઈને એનો શિકાર બની જાય. એવી જ રીતે મધુમાખીની નાક સ્ટ્રોંગ હોય છે અને એવી રીતે ફૂલના સુગંધથી આકર્ષાણી અને પછી એમાં ફસાઈ જાય છે, ફૂલ બંધ થઈ જાય તો પણ એમાં નાશ પામે છે. અને આ છે આપણે હાથીને આપણે નોર્મલી સેક્સ ડિઝાયર વધારે સ્ટ્રોંગ હોય છે, તો જે શિકારી હોય છે પેલા ખાડો ખોદે, પછી એ હાથીને આગળ પેલા હાથડીને દોડાવે અને હાથડી તો ભાગતી હોય પોતાના જીવ બચાવવા માટે, અને હાથી જે છે નીચું મોઢું કરીને ખાલી હાથડી જેને દેખાતી હોય, તો જેવા ખાડા પાસે પહોંચે હાથડી સાઈડથી નીકળી જાય અને હાથીને ખાડો ન દેખાય, ખાડામાં પડે પછી શું જે લોકો એને શિકાર કરવો હોય ક્રેનને બોલાવી ઉપાડી અને પછી કાંઈ બી ઉપયોગમાં લઈ લે. એટલે કે આ બધા જે જીવ જંતુ અને જાનવર બી હોય છે એ લોકો પણ આવા ને આવા આકર્ષણોમાં ને એમાં લુપ્ત થાય છે અને એમાંથી પોતાનું સર્વનાશ અથવા પોતાનું અધોગતિ નોતરે છે. હવે એવી જ રીતે આપણે મનુષ્ય પણ આપણે શું છે કે ભાઈ આપણી તો 5 ઇન્દ્રિયો આપણે કહી શકીએ કે ભાઈ સ્ટ્રોંગ છે. આ લોકો જાનવરની તો ચાલો 1 કે 2 ઇન્દ્રિય એવી સ્ટ્રોંગ હોય છે વધારે, પણ આપણી તો 5 ઇન્દ્રિયો પ્રમાણે હોય છે. અને બધા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયના વિષયોમાં આપણે મોહ માયા અને આકર્ષિત એમાં પડ્યા જોઈએ છીએ અને આમાં જ આપણે લાગેલા હોઈએ છીએ. તો એ જ રીતે આપણે નેક્સ્ટ પિક્ચર છે, જેમ કે આપણને મનુષ્યનો આકર્ષણ હોય છે, પછી આપણે પૈસાનું આકર્ષણ હોય છે, એવી રીતે કંઈક ને કંઈક આપણને બધાને આકર્ષણ આપણને હોય જ છે. ઇવન આપણે જયારે બુઢા બી થઈ જઈએ તો એ આપણને આપણું કીર્તિનું આકર્ષણ હોય છે કે ભાઈ આપણું પોતાનું નામ હોવું જોઈએ ને એવી રીતે. જેમ કે છે ને કે આપણને કે ભાઈ 4 કનું આકર્ષણ હોય છે. સૌથી પહેલા આવે છે કાયા, એટલે આપણા શરીરનું આકર્ષણ હોય છે. પછી આવે છે આપણે કામ અથવા કામિનીનું આકર્ષણ હોય છે. પછી આપણે આવે છે કંચન એટલે કે સોનું, એટલે કે દ્રવ્ય લઈ શકીએ આપણે. અને ચોથી ચીજ છે આપણે કીર્તિ, એટલે કે આપણને પોતાને નેમ ફેમ સ્ટેટસ હોવું જોઈએ. એટલે 4 કનું આપણને આકર્ષણ હોય છે. પણ જો આ 4 કનું આકર્ષણ આપણે આપણી લાઈફમાંથી હટાવી દઈએ અને 5મો ક જે છે આપણે કૃષ્ણનું જો આકર્ષણ આપણી લાઈફમાં આપણે કેળવી લઈએ તો આપણને સૌથી સરસ મજાનો આનંદ મળી શકે છે. અને કૃષ્ણને આપણે ઓર થોડુંક આપણે કહીએ તો એનું બીજું નામ છે ગોવિંદ. ગોવિંદ એટલે ગો એટલે કે ઇન્દ્રિયોને આનંદ આપનાર. તો ગોવિંદ એટલે કે આપણી બધી ઇન્દ્રિય વિષયના સુખ જો આપણે ભગવાન કૃષ્ણ પરાયણ થઈ જઈએ તો આપણને બધો સરસ મજાનો સુખ, શાંતિ અને આનંદ મળી શકે. અને હજી ઓર આગળ આપણે જઈએ તો કૃષ્ણનું બીજું નામ છે મુકુંદ, એટલે કે મુક્તિ આપનાર. જો આપણે એની શરણાગતિ લઈ લઈએ તો આપણા મુક્તિના દ્વાર બી આપણને ખુલી જાય. તો આ 4 ક આપણે લાઈફમાંથી હટાવી દઈએ, 5મો ક કૃષ્ણ એડ કરી દઈએ અને એની સાથે ગોવિંદ અને મુકુંદ એડ કરી દઈએ તો આપણને લાઈફમાંથી આપણો બેડો પાર થઈ જાય અથવા તો આપણે મુક્તિ મળી જાય. આ રીતે આપણે કહી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને કહે છે 29મા શ્લોકમાં, આપણે આ છેલ્લો શ્લોક છે આ અધ્યાયનો. અધ્યાય થોડો નાનો છે આપણે, કે મને સમસ્ત યજ્ઞ તથા તપસ્વરીઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર અને તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે અહીંયા આપણને છે ને એક ટાઈપની પીસ ફોર્મ્યુલા અથવા હેપીનેસ ફોર્મ્યુલા આપણને મળે છે. આપણને લાઈફમાં હંમેશા સુખ, શાંતિ અને આનંદ જોતું હોય છે. તો આમાં પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ 3 ચીજ કહે છે. સૌ પ્રથમ કહે છે કે મને સમસ્ત યજ્ઞ તથા તપસ્વર્યાઓનો પરમ ભોગતા. હવે કે આપણે જે કાંઈ પણ બધું કરીએ છીએ બધાનો પેલો ભોગતા એટલે કે પેલો એન્જોયમેન્ટ રાઈટ છે એ ભગવાન શ્રી કૃષ્ણનો છે. હવે કેવી રીતે આપણે, ઘણા લોકોને માનવામાં ન આવે બધી મેં મહેનત કરી, આમ કર્યું તેમ કર્યું. તો ચાલો એ સમજવા માટે એક સરસ મજાનો આપણે દાખલો લઈએ. બહુ સિમ્પલ દાખલો છે આપણે, કે માની લો એક માણસ છે માર્કેટમાંથી કોઈ એક બીજ લઈ આવે છે. હવે બીજ લઈ આવે છે કોઈક ફળનું બીજ છે. એ બીજ લઈ આવી અને પોતાની જમીનમાં વાવે છે. જમીનમાં વાવ્યા પછી એની સરસ મજાની સાર સંભાળ ને બધું લે છે, જે એની કાળજીપૂર્વક લેવાનું એ બધું લે છે અને એ બીજમાંથી આસ્તે આસ્તે છોડ, ઝાડ ને બધું થાય છે. હવે છોડ, ઝાડ ને બધું થાય છે અને આસ્તે આસ્તે પછી એમાં ફળ આવે છે. હવે ફળ આવે છે ત્યારે એ ફળને તોડે છે અને ફળને તોડીને પોતે એને ભોગવવા માટે તૈયાર થાય છે. હવે જેવું એ ફળ તોડે છે અને પોતે ભોગવવા તૈયાર થાય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ આવીને કહે છે કે આ ફળ ઉપર તો મારો અધિકાર છે, હું પેલો આનો ભોગતા છું. એટલે ઓલો માણસ શું કરે છે, તરત આર્ગ્યુમેન્ટ કરે છે.
મેં આટલી મહેનત કરી, હું બીજ લાવ્યો, મેં મારા દિવસ રાત એક કર્યા, એમાં બીજની વાવણી કરી, મેં એની લણણી કરી, દિવસ રાત હું પાણી નાખતો હતો, પછી એમાં જે વધારે ક્યારેક વરસાદ આવ્યો તો મેં નહેર બનાવ્યું જેથી ઝરણા રૂપે પાણી બધું વધારેનું બહાર વયું જાય, મેં એમાં ઇન્સેક્ટિસાઇડ નાખ્યા, પેસ્ટિસાઇડ નાખ્યા, બધા જીવજંતુઓથી મેં એનું રક્ષણ કર્યું, ક્યારેક મારે રાતના કોઈ વાવાઝોડું કે આવ્યું તો એનાથી મારે એને રક્ષણ કરવું પડ્યું. આ બધું કરીને પોતાની મહેનત બધું વર્ણવે છે. અને ઓલા ભગવાનને કહે છે, ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, તો પછી તમે શેના કહો છો કે હું એનો ભોગતા? ભગવાન શ્રી કૃષ્ણ આરામથી શાંતિથી બધું સાંભળે છે અને પછી કહે છે, ઓકે તું બીજ લાવ્યો ને, બરાબર છે, એ બીજ કોણે બનાવ્યું? હવે ડેફિનેટલી ઓલો બીજ દુકાનદાર પાસેથી લાવ્યો છે, દુકાનદારે તો બીજ બનાવ્યું નથી. બીજ કોણે બનાવ્યું? એટલે પોતે વિચારવા માંડે, બીજ કોણે બનાવ્યું? ઓકે, ભગવાન શ્રી કૃષ્ણજી આગળ કહે છે, તે જે જમીનમાં બીજ વાવ્યું એ જમીન ક્યાંથી આવી? જમીન કોણે બનાવી? બરાબર. અચ્છા, જમીન નાખ્યા પછી જે વરસાદ તને પાણી લાવતું હતું એ પાણી તને ક્યાંથી આવ્યું? વરસાદ તો મેં જ આપ્યો જ ને બધું. એટલે પછી કહે છે કે એને ઉગવા માટે સૂર્યપ્રકાશ ને બધું જોતું હતું, ફોટોસિન્થેસિસ પ્રોસેસ ને બધું જે થતું હતું, સૂર્યપ્રકાશ જે મળ્યો એ ક્યાંથી આવ્યો? સૂર્યનો પ્રકાશ. બરાબર. હવે થોડી ઘણી એને ઠંડી ગરમી બી જોતી હતી, તો એ જે બધી સીઝન ચેન્જ થાય એ પ્રમાણે જ એનો ગ્રોથ થાય ને. તો એ જે ઠંડી ગરમી જે હતી એ બધું કોણ કર્યું? તું ઠંડી ગરમી કરવા ગયો તો શું? આ બધું સાંભળ્યા પછી ઓલો માણસ વિચારે છે કે ભાઈ મેં જે મહેનત કરી તો એમાં 0.0000 સમથિંગ આવે છે અને બધું મેઇન ચીજ તો આ જ છે, જે તો મેં ગણકારી જ નહીં, અને હું એનો ભોગતા બનવા માટે ઓલું બની ગયો કે ભાઈ આના ઉપર મારો રાઈટ છે, હું એનો ભોગતા બની ગયો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા સમસ્ત યજ્ઞ એટલે કે આપણે જાણી ગયા છે કે કલયુગમાં આપણે યજ્ઞ શેનો? તો કે ભાઈ હરે કૃષ્ણ નો મહામંત્રનો જપ કરવો યજ્ઞ થઈ ગયો. તપસ્વી એટલે કઈ બી આપણે તપસ્યા કરતા હોઈએ બધું, બધાનો પરમ ભોગતા એટલે કે આપણને જે કાંઈ પણ ફળ મળે છે એનો સૌ પ્રથમ ભોગતા ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે એને અર્પણ કરીને જ આપણે એને પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવું જોઈએ, નહીં કે આપણે એમાં પોતાનું સ્વામિત્વ લગાડવાનું, પોતાની માલિકી લગાડવાની, આ મારું છે, આ મેં મેળવેલું છે, મારી મહેનત લાગેલી છે, એવો બધો ભાવ ક્યારે આવવો ન જોઈએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો આ બધી ચીજ આપણે 3 ચીજ સમજી લે, પરમ ભોગતા. પછી બીજું ચીજ કે ભાઈ સમસ્ત ગ્રહો અને દેવો એટલે કે જેટલા ગ્રહો અને બધું જે છે બ્રહ્માંડમાં અને બધા દેવી દેવતાઓ, એ બધાનો સ્ત્રોતા જે છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે ને પરમ ઈશ્વર છે. એટલે કે એ આપણે સમજી લેવાનું. અને ત્રીજી ચીજ કે ડેફિનેટલી બધા જીવોનો હિતેજ કરતા હિતેશક શુભેચ્છક મિત્ર. ભગવાન શ્રી કૃષ્ણ બધાનો મિત્ર છે, બધાના શુભેચ્છક છે, કોઈને હાનિ પહોંચાડતા નથી. આ રીતે 3 ચીજ જો આપણે સમજી લઈએ તો આપણે અને એ રીતે આપણે કામ કરતા રહીએ તો ડેફિનેટલી આપણને જે છે ને સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યના સંસારના બધા દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે આપણને પીસ ફોર્મ્યુલા અહીંયા આપણને મળી જાય છે. આ શ્લોક બહુ જ સરસ મજાનો શ્લોક છે, આપણે 5મા અધ્યાયનો 29મો શ્લોક. અને તમે યાદ રાખજો, ઘણો આપણને ફાયદો થશે. આ 3 ચીજ આપણે લાઈફમાં અપનાવી લેવાની છે. તો અહીં આપણે 5મો અધ્યાય પૂરો થાય છે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હવે જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હા રાજેન્દ્ર પ્રભુજી, ગઈકાલે આપણે મિસ કર્યા. હા, ગઈકાલે નતો, જરા ટાઈમનો અભાવ હતો. અચ્છા, આમાંથી એક ગણિતનું જીવનનું ગણિત શીખાયું આ અધ્યાયમાંથી છેલ્લે કે જે તમે 4K અને 5મો K કીધો, તો જીવનનું ગણિત એમ કહી શકાય કે ભાઈ કાયા, કામિની, કંચન અને કીર્તિને કૃષ્ણ વડે ભાગી કાઢો, ડિવાઈડ બાય કૃષ્ણ ઇઝ ઇક્વલ ટુ મુકુંદ અને ગોવિંદ. બરાબર, બહુ સરસ. નથિંગ બટ લાઈફ. બહુ સરસ, બહુ સરસ. ધન્યવાદ પ્રભુજી. 4K ને 1K વડે ભાગી કાઢ્યા એટલે તમારા જીવનનું ગણિત આવી ગયું. બસ 4K ને ભગાડી દો અથવા ભાગી નાખો એને ઇઝ ઇક્વલ ટુ તમારે ગોવિંદ અને મુકુંદ. બરોબર, ધન્યવાદ પ્રભુજી. અને હા, મેં આપ સૌને કીધું હતું કે ભાઈ આપને એક 5 ગોલ્ડન રૂલ્સ આપશું કે આપણે જે 3જો અને 5મો જે કમ્પ્લીટ કર્યું એટલે કર્મયોગ આપણો પૂરો થઈ ગયો. અને કર્મયોગ જે છે બહુ જ આપણા માટે ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે, બંને અધ્યાય આપણે. તો આપણે જેને 5 ગોલ્ડન રૂલ્સ લખવા હોય લખી બી શકો છો આપણે. પ્રભુજી એક મિનિટ.
હરે કૃષ્ણ. શરૂ કરો. હા પ્રભુજી. ઓકે, સૌ પ્રથમ છે આપણે લખવાનું, એક કરીને લખો, હું આજીવન કર્મ કરીશ. આ એના સંદર્ભમાં બી આપણે રેફરન્સ લઈ શકો છો. જેમ ભગવાન ત્રીજા અધ્યાયમાં કીધું કે કર્મ તો કરવું જ પડશે. કર્મ આપણે શરીરના નિર્વાહ માટે બી કર્મ કરવું જરૂરી છે. કર્મનો ત્યાગ આપણે ક્યારેય કરવાનો નથી. આ એના સંદર્ભમાં. અચ્છા, બીજું છે આપણે, હું મારા સ્વધર્મ પ્રતિ જે કર્મ કરવાનું હશે, હું મારા સ્વધર્મ પ્રતિ જે કર્મ કરવાનું હશે તે દરેક સંજોગ અને પરિસ્થિતિમાં કરીશ. પ્રભુજી ફરીથી બોલો તો. હું મારા સ્વધર્મ પ્રતિ જે કર્મ કરવાનું હશે તે હું દરેક પરિસ્થિતિ અને સંજોગોમાં કરીશ. આનો જો રેફરન્સ જોતો હોય આપણે તો ભગવાન શ્રી કૃષ્ણ જયારે 38 થી 53માં શ્લોકમાં બીજા અધ્યાયમાં જયારે સ્વધર્મ વિશે સમજાવે છે એના ઉપરથી આપણે આ લીધેલું છે આપણે લર્નિંગ. હવે ત્રીજો ગોલ્ડન રૂલ છે, હું મારા ગુણ, સ્વભાવ, કાબેલિયત અને લાયકાત પ્રમાણે આધ્યાત્મિક કર્મ કરીશ. કાબેલિયત અને લાયકાત લાયકાત પ્રમાણે આધ્યાત્મિક કર્મ કરીશ. હવે આમાં આધ્યાત્મિક કર્મ એટલે કે આપણે શું છે કે ભક્તિ ભાવ આપણો એડ કરવાનો છે, એટલે કે યજ્ઞ કરવાનો છે ને. યજ્ઞ આપણે કલયુગમાં જાણી ગયા છે કે આપણે હરે કૃષ્ણ આપણે મંત્રનો જાપ કરવાનો છે. આપણે જેટલી કરી શકીએ, આપણે શરૂઆત તો એકથી કરવાની છે ને, જેટલી આપણે આપણા ગુણ, કર્મ, ટાઈમ, લાયકાત, કાબિલિયત પ્રમાણે હોય આપણે એને વધારવાની છે. આ ત્રીજો નિયમ છે. હવે ચોથો નિયમ લખો, હું કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરીશ. ઓકે, અને પાંચમો નિયમ છે, મને જે કર્મફળ પ્રાપ્ત થશે તે પ્રેમ પૂર્વક હું ભગવાનને સમર્પિત કરીશ. પ્રભુજી પાંચમો શું? હા, પાંચમો લખો, મને જે કર્મફળની પ્રાપ્તિ થશે તે પ્રેમ પૂર્વક ભગવાનને સમર્પિત કરીશ અથવા અર્પિત કરીશ. આના રેફરન્સ તરીકે, હા, ચોથાના રેફરન્સ તરીકે બી આપણને મળી ગયું. ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે કે કર્મફળની આપણે ઈચ્છાનો ત્યાગ કરવાનો છે. એ પણ આપણને ત્રીજા અધ્યાયમાંથી મળે છે. અને પાંચમા રેફરન્સમાં બી આપણે જાણી ગયા કે ભાઈ આપણે આ જ અધ્યાયમાં જોયું કે આપણે કર્મફળનો તિરસ્કાર નથી કરવાનો, પણ પ્રેમપૂર્વક આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પિત કરવાનો છે. આ 5 એકદમ ગોલ્ડન રૂલ્સ થઈ ગયા આપણે કર્મયોગના. બંને અધ્યાયનો આપણે સારાંશ આપણે આમાં આવી ગયો. બસ. વેરી ગુડ પ્રભુજી. અને આ રીતે જો આપણે કરીએ તો આપણને ઘણી એકદમ જેમ પીસ ફોર્મ્યુલા છે ને એકદમ આપણી અચીવ થઈ જાય. ભાવિન પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? પ્રભુજી આની પહેલા બી તમે કઈક વાત કરતા હતા ને, હું જ ઊભી થઈ હતી એટલે. શેના માટે? પ્રભુ સાથે હતા કે કોની સાથે વાત કરતા હતા? હા હા, ઓલા કાવાળી. અચ્છા, હા, ઈ જેમ આપણે જેમ છે ને કે ઓલો બધું આપણે ઇન્દ્રિયોના સંસર્ગ વાળી સ્લાઇડ હતી એમાં કે ભાઈ આપણે શું છે લાઈફમાં આપણા 4 કના એટ્રેક્શન હોય છે. સૌથી પહેલા આપણી પોતાને કાયાનો, એટલે કે આપણને પોતાના શરીરનો આપણને એટ્રેક્શન હોય છે. ક એટલે કાયા. બીજો ક એટલે કે આપણે કામ અથવા કામિની, એટલે કે આપણને જાતીય સંબંધો ને બધાનો આપણને વધારે એટ્રેક્શન હોય છે. અને ત્રીજો ક આપણે કંચન એટલે કે સોનું, એટલે કે સોનું આજની તારીખમાં આપણે લઈ શકીએ કે પૈસાનો આપણને બહુ વધારે મોહ હોય છે.
અને ચોથી ચીજ છે આપણે કીર્તિ. કીર્તિ એટલે કે શું, આપણને પોતાની આપણે નામ, નેમ, ફેમ, સ્ટેટસ નું આપણને બહુ હોય છે કે ભાઈ મારું નામ થવું જોઈએ ને એવી રીતે. તો આ 4 કને આપણે છે ને લાઈફ માંથી હટાવી દઈએ તો પણ આપણને ઘણી શાંતિ મળી જાય, અને એની બદલે ખાલી એક કને આપણે એડ કરી દઈએ કૃષ્ણને આપણે, તો આપણને ઘણો ફાયદો થાય. અને કૃષ્ણની સાથે પછી આપણે ગોવિંદ અને મુકુંદ આપણે એડ કરી દેવાનું. ગોવિંદ નો મિનિંગ શું કીધો તો પ્રભુજી? ગોવિંદ, ગો એટલે કે આપણે ઇન્દ્રિયો, અને આ ગોવિંદ આપણે છે 2 વર્ડનું કોમ્બિનેશન છે. ઇન્દ્રિયોને આનંદ આપનાર એટલે કે ગોવિંદ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે જો આપણે જોડાઈ જઈએ તો આપણને બધા ટાઈપના આનંદ મળી જાય છે. જેમ આપણે આ શ્લોકમાં ને બધામાં જોયું કે પોતાની સાથે જ રહીને સર્વદમ આનંદ ને સુખ ભોગવતો હોય છે. અને મુકુંદ એટલે કે આપણે જ આપણને મુક્તિ આપનાર, એટલે મુકુંદ નામ છે ભગવાન શ્રી કૃષ્ણનું. વેરી ગુડ પ્રભુજી. છેલ્લે પછી એમ નહીં કહેતા કે કેતને કીધું. હા ભાવી પ્રભુજી બોલો. આપણે પહેલો જે તમે પ્રભુજી, મારા પ્રશ્ન નથી, પણ હરિભક્તોને એક વિનંતી કરવાની કે વારંવાર આપને કહેવું પડે છે કે આપનું માઇક મ્યુટ કરો. હવે એમાં ટેકનિકલ પ્રોબ્લેમ એવો છે કે જ્યારે તમે આઈપેડ કે લેપટોપ ચાલુ કરો ત્યારે બાય ડિફોલ્ટ વિડીયો અને ઓડિયો ચાલુ થઈ જાય છે, અને એને મ્યુટ કરવાનું ભૂલી જવાય છે. ટેકનિકલ વસ્તુ આ બને છે. કોઈ ચાલુ નથી કરતું, અનમ્યુટ નથી કરતા, પણ બાય ડિફોલ્ટ એ અનમ્યુટ જ હોય છે, અને બાય ડિફોલ્ટ વિડીયો પણ ચાલુ હોય છે. એટલે એ ધ્યાનમાં નથી આવતું, એના હિસાબે મ્યુટ કોઈ કરતું નથી. આ પ્રોબ્લેમ આ થાય છે. વચ્ચે વચ્ચે જે ઘણીવાર પ્રભુજીને કહેવું પડે છે કે આપ મ્યુટ કરો, પણ પહેલેથી જ્યારે ચાલુ કરી ત્યારે જ જો મ્યુટ કરી દઈએ તો આ પ્રોબ્લેમ નહીં થાય. ધન્યવાદ પ્રભુજી. પ્લીઝ આ બધા ભક્તો ખ્યાલ રાખો જરા, કારણ કે બહુ બેકગ્રાઉન્ડ પછી અવાજ આવે છે. જી ભાવિન પ્રભુજી, આપ પૂછી શકો છો. હા, એટલે પહેલો જે તમે ગોલ્ડન રૂલ આપ્યો છે કે હું આજીવન કર્મ કરીશ, બરાબર? તે કર્મ આપણું કયું હોવું જોઈએ? અકર્મ, વિકર્મ? અકર્મ હોવું જોઈએ વધારે. આપણે અકર્મની સાથે સાથે આપણો સ્વધર્મ બી હોવો જોઈએ. પેલા શું છે, મેં ખાલી સિમ્પલ રાખ્યું છે કે ભાઈ મારે કર્મ કરવાનું છે બસ આજીવન. એમાં આજીવન વધારે ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે મેં કર્મને ખાલી કર્મ જ લખાવ્યું છે. ધવલ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા પ્રભુજી, મારો ક્વેશ્ચન છે કે મુક્તિ ને મોક્ષ વચ્ચે શું ફરક છે? મુખ એટલે મોઢું, અને મુક્તિ એટલે કે ભાઈ આપણને ફરીથી આ મૃત્યુ લોકમાં આવવું ન પડે, આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની ભોગવવું ન પડે, આપણે એ મુક્તિ થઈ ગઈ. એટલે કે ભગવાનના સનાતન ધામમાં આપણે પહોંચી ગયા. તો એ મોક્ષ ના થયું કે બંને શબ્દો અલગ અલગ છે? અચ્છા, તમે મોક્ષ પૂછો છો, હું મોક્ષ સમજો તો કે આ મોક્ષ અને મુક્તિ બંને એક જ છે, આ મોરલેસ. ઓકે, બંનેનો મીનિંગ એક જ થાય, મોક્ષ અને મીનિંગ એક જ છે. હા, નીરજ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે એક વખત ફરીથી મને જરા અકર્મ, નિષ્કામ કર્મ અને વિકર્મ ને જે કર્મના ટાઈપ છે એક વખત ક્વિકલી સમરાઇઝ કરી શકો, કારણ કે ઘણું યાદ કરવું થોડું મુશ્કેલ છે. હા, ઓકે. તો આપણે શું છે, એમાં 3 છે. આપણે કર્મમાં સકામ કર્મ આવી ગયા, એટલે કે આપણે કઈ પણ ફળની ઈચ્છાથી લઈને જો આપણે કર્મ કરીએ અને ઈ ફળને આપણે પોતે પોતાના ઇન્દ્રિય સુખ માટે અથવા પોતાના પર્સનલ બેનિફિટ માટે આપણે ભોગવતા હોઈએ તો એ થઈ ગયા બધા આપણે સકામ કર્મ. એટલે કે એટલે ફળની સાથે આપણે ઈચ્છાની સાથે આપણે કામ કર્યા એટલે કે સકામ થઈ ગયું આપણે. પછી આવે છે વિકર્મ. વિકર્મ એટલે કે શું છે કે ભાઈ બાધ્ય કર્મ અથવા તો પ્રોહિબિટેડ કર્મ અથવા તો નેગેટિવ કર્મ. એ રીતે શું આપણે જે ઘણી બધી જે આપણે ઉલટી પ્રવૃત્તિ હોય ને એ પ્રવૃત્તિમાં આપણે ઇન્વોલ્વ ન થવું જોઈએ. જેમ કે આજે આપણે કોઈને હાનિ પહોંચાડવી, કોઈને આપણે કંઈક એવું કંઈક નુકસાન પહોંચાડવું કે કંઈ બી આપણે ગણી લ્યો, અને એ બધાથી આપણે વિકર્મ. અને આધ્યાત્મિક કર્મ જે છે ને કે જે આપણે ટોટલી ડિફરન્ટ છે. આધ્યાત્મિક કર્મ એટલે કે આપણે ભક્તિભાવ પૂર્વક આપણે ભગવાનના જે માટે કર્મ કરીએ ને, આપણે જેમ કે માની લો મંદિરે જતા હોઈએ, સેવા કરતા હોઈએ, સવારથી ઉઠીને ભગવાનની આપણે ભક્તિ કરતા હોઈએ. એક મિનિટ, મારે જરા બેટરી ડાઉન થઈ ગઈ છે, હું
ચાર્જિંગ લગાવી દઉં છું. એટલે અકર્મ એટલે કે શું, આપણે ભગવાનની ભક્તિના રિલેટેડ જે કાંઈ પણ કામ કરવી આપણે, જેમ કે આપણે મંદિર ગયા, ત્યાં કોઈક આપણી સેવા આપી, આપણે મહામંત્રનો જપ કરતા હોઈએ, એ બધી આપણી ભક્તિભાવ થઈ ગયો, એ બધા આપણા અકર્મ થઈ ગયા. એટલે કે હવે જો આપણે થોડુંક એમને એકાઉન્ટિંગ અથવા બેન્કિંગ ભાષામાં બી જો સમજવું હોય ને તો સમજી લઈએ. જેમ કે આપણે વિકર્મ છે ને આપણો ઓડી એકાઉન્ટ થયો, એમાં આપણે ગમે તેટલી મહેનત ને બધું કરીએ, આપણે હંમેશા નેગેટિવ જ થવાનું છે, આપણે કોઈ દી પોઝિટિવ થવાનું નથી. અને જે આપણે સકામ કર્મ કરીએ છીએ એ આપણું શું છે, કરંટ એકાઉન્ટ જેવું થઈ ગયું. આપણે એમાં એફર્ટ કર્યા, કર્મ કર્યા, અને પ્લસ પાછું આપણે ફળને આપણે ભોગવી લીધું, એટલે કે એમાં કોઈ દી બેલેન્સ આપણે ઇન્ક્રીઝ ન થાય, એઝ ઇટ ઇઝ આપણે ચાલ્યા કરતું હોય. અને જે અકર્મ છે એ આપણું શું છે, સેવિંગ્સ એકાઉન્ટ અથવા ફિક્સ ડિપોઝિટ જેવું થયું. એમાં જે આપણે કર્મ કરેલા હોય એ બધા કર્મ છે ને આપણા કેરી ફોરવર્ડ થાય છે આપણા. અને એ ડેફિનેટલી વિકર્મ બી એવા નેગેટિવ કર્મ જો હોય તો એ પણ કેરી ફોરવર્ડ થાય, એનું આપણે ભોગવવું તો પડે જ. પણ આ કર્મ આપણા પુણ્ય કર્મ થઈ ગયા, અને એ આપણને ઉચ્ચતર લોક તરફ લઈ જાય. આપણે હવે જેટલા આપણે અકર્મ વધારે કરેલા હોય એટલા આપણા ચાન્સીસ છે કે ભાઈ આપણા ઉચ્ચતર લોકમાં જવાના ચાન્સીસ વધારે. અને જો સારી રીતે કરેલા હોય તો કદાચ આપણને મુક્તિ માટે બી આપણા જવાબદાર બની શકે. આપણે આ મેઇન ડિફરન્સ થઈ ગયો આપણે અકર્મ, વિકર્મ અને સકામનો, એટલે કે સકામ કર્મ. આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર થયું હશે પ્રભુજી. હા, અને પ્રભુજી નિષ્કામ કર્મ જે કહે, હા, નિષ્કામ કર્મ અને અકર્મ મોરોલેસ તમારા સેમ જ થયા. ઓકે, નિષ્કામ કર્મ બી તમારા અકર્મમાં જ ગણાય તમારે. ઓકે, ઓકે, થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? હા પ્રભુજી, મારે એ પૂછવાનું હતું કે આપણે જ્યારે આત્મ સાક્ષાત્કાર કરીએ અને ફરી જન્મ ન લેવો પડે એવી પરિસ્થિતિમાં આવીએ, એવું જ્યારે થાય એટલે મોક્ષ મળે એમ માનીએ છીએ આપણે, બરાબર? તો એ વખતે આપણે એ બાબતનું પરસીવ કરવું હોય કે વિઝ્યુઅલાઇઝ કરવું હોય તો એવી કોઈ સ્લાઇડ છે કે ત્યાં શું હોય છે એવું પરસીવ કરવું કે વિઝ્યુઅલાઇઝ કરવું હોય તો? ના પ્રભુજી, એવી સ્લાઇડ તો નથી કોઈ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજો કોઈ પ્રશ્ન? જો પ્રશ્ન ન હોય તો કાલે પાછી ફરીથી આપણે મળશું. કાલે 6ઠ્ઠો અધ્યાય છે, ધ્યાન યોગ. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે ખૂબ ખૂબ કૃષ્ણ આભાર પ્રભુજી. તમારો. હરે કૃષ્ણ. ખૂબ આભાર. હરે કૃષ્ણ પ્રભુજી.